Pragnesh Patel from Civil Engineering Department. In this session, we are going to discuss geotechnical engineering. That is, in this particular video session, we will discuss a basic introduction on geotechnical engineering. So before moving on to a particular topic, let us discuss some basic terms. Now, geotechnical engineering, as we all know, it is related with soil. So, first of all, we are going to discuss what is soil mechanics, what is geotechnical engineering. Now, according to different persons, soil engineering has a different meaning, right? If we talk about a soil from an agriculturist point of view, it would be soil mechanics would be a branch in which the soil can grow the plants. Now, according to Terzaghi, soil mechanics is the application of laws of mechanics and hydraulics to an engineering problem. Simply, it is nothing but an application of laws of mechanics and hydraulics to an engineering problem. So you just need to remember this basic definition given by a father of soil engineering, that is Dr. Carl Terzaghi. He has been considered as a father of soil engineering. Now, before discussing further, now let us discuss a geological cycle, how soil forms, right? Soil forms due to weathering effects, right? On a mountains, there is due to weathering effects, there is erosion, right? Due to monsoon season, winter season, summer season, there are some weather changes, climate changes, and due to that, there is some erosion takes place, right? And this erosions are gets deposited, right? Before that, it transport, right? Erosion will get transported and then it is deposited at particular place. Then again, this deposition continuous happens and it upheavals. Means there is a lot of soil mass gets deposited at particular place, that is called upheaval. And again, this cycle goes on in climate. And again, this is erosion, transportation, deposition and upheaval. This cycle goes on continuously in climate. That is called geological cycle. So that's how soil forms. Means soil is formed due to this geological cycle. So that's how soil forms. Right. Now further, we shall discuss the scope of soil engineering. Right. Scope means soil engineering application. Right. So is scope ma consider thase barabar. So there are so many scopes, right? If we start listing, so it would be foundations, earth retaining structures, pavement design, underground structures, earthen dam, and stability of slopes. So these are the particular and main applications where it is been considered as a scope of soil engineering, right? So foundation is the first scope. बधाने तुम्हारे शू करवानु छे के explain करवानु छे, बराबर? तो पहला foundation की बात करिए, so कोई पण structure है, engineering structure, बराबर? ये क्या बन से? Soil ऊपर, बराबर? ये load जे छे, कोई पण engineering structure ना, civil engineering structure है से, इनो load कौन carry कर से? Foundation की soil. બરાબર, એટલે તમારે એને કોઈ પણ પર્ટિક્યુલર ફાઉન્ડેશન સોઇલનું ડીપ નોલેજ, થરો નોલેજ હોવું સૌથી ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? હવે ફાઉન્ડેશનના ફરી સબ ટાઈપ્સ પડશે, શેલો ફાઉન્ડેશન અને ડીપ ફાઉન્ડેશન, બરાબર? એમાં આપણે ફરી તમને ખબર જ હશે શેલો ફાઉન્ડેશન અને ડીપ ફાઉન્ડેશન, રાઈટ?
ત્યાર પછી નેક્સ્ટ આવશે સ્ટેબિલિટી ઓફ સ્લોપ્સ. બરાબર, સ્ટેબિલિટી ઓફ સ્લોપ્સની વાત કરીએ બરાબર તો કોઈ પણ રેલવે પેવમેન્ટ, હાઈવે પેવમેન્ટ આ તમે જોયું હોય તો ત્યાં શું બનાવેલા હોય, સ્લોપ બનાવેલા હોય. કોઈ નેચરલ સ્લોપ પણ હોઈ શકે, કોઈ મેનમેડ સ્લોપ પણ હોઈ શકે. બરાબર, તો આ સ્લોપની સ્ટેબિલિટી તમારે ચેક કરવી પડશે. બીકોઝ કે આ જે સ્લોપ જે છે એ સોઇલના બનેલા હશે. બરાબર, સોઇલના બનેલા સ્લોપ હશે એટલે સોઇલની પ્રોપર્ટીનું તમને નોલેજ હોવું જોઈએ, એની સ્ટ્રેન્થનું પ્રોપર ખબર હોવી જોઈએ, એની પરમિએબિલિટીનું વિશે તમને નોલેજ જોઈશે. બરાબર, સો એટલા માટે એને કહેવાશે સ્ટેબિલિટી ઓફ સ્લોપ, અને એ એક સ્કોપની અંદર કન્સિડર થશે. ત્યાર પછી વાત કરીએ અંડરગ્રાઉન્ડ સ્ટ્રક્ચર્સ. બરાબર, તો એ કોન્ડ્યુટ આવી શકે, ટનેલ આવી શકે, આ બધી વસ્તુ ક્યાં બનેલી હોય, માઉન્ટેન્સની અંદર. બ્રોડ સેન્સની અંદર આપણે વાત કરીએ તો રોક પણ શું છે, એક ટાઈપનો શું છે, સોઇલ જ છે બ્રોડ સેન્સમાં. તો સોઇલ જ્યાં કોન્ડ્યુટની આજુબાજુની સોઇલ, ટનલની આજુબાજુની રોક, સોઇલ આ બધી વસ્તુની તમને પ્રોપર્ટી ખબર હોવી જોઈએ બિફોર કન્સ્ટ્રક્ટિંગ ધીસ કાઇન્ડ ઓફ સ્ટ્રક્ચર. સો અંડરગ્રાઉન્ડ સ્ટ્રક્ચર એક તમારો સ્કોપ કહેવાશે. બરાબર, ત્યાર પછી પેવમેન્ટ ડિઝાઇન. મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી તમારે બધાના ડાયાગ્રામ પણ યાદ રાખવાના છે. બરાબર, હાઈવે હોય, રેલવે હોય, એના જે ફાઉન્ડેશન હોય એને કહેવાશે હાઈવે પેવમેન્ટ, પેવમેન્ટ ટૂંકમાં. તો આ જે પેવમેન્ટ છે જે છે એ શાના બનેલા હોય, ડિફરન્ટ ડિફરન્ટ સોઇલના બનેલા હોય, એમાં અલગ અલગ સોઇલના બેઝ પાથરેલા હોય. બરાબર, ગ્રેન્યુલર બેઝ હોય, ગ્રેવલ હોય, સેન્ડ હોય, સોઇલ હોય, સબ બેઝ હોય, આ બધી સોઇલને કોમ્પેક્ટ કરીને પેવમેન્ટ બનાવવામાં આવે, પેવમેન્ટ ડિઝાઇન. બરાબર, તો એ પેવમેન્ટ બનાવવા પહેલાં તમને સોઇલનું નોલેજ જોઈશે અને એટલા માટે એને સ્કોપ કહેવાય. ત્યાર પછી અર્ધન ડેમ. અર્ધન ડેમની વાત કરીએ તો અર્ધન ડેમ તમે બધાએ જોયો હશે, માટીનો ડેમ. બરાબર, તો એની સોઇલની પ્રોપર્ટી તમને ખબર હોવી જોઈએ, પરમિએબિલિટી ખબર હોવી જોઈએ. બરાબર, ત્યાર પછી એની સ્ટેબિલિટી નક્કી થશે. બરાબર, સો એક સ્કોપ કહેવાશે. હવે નેક્સ્ટ લેટ અસ મૂવિંગ ઓન ટુ એ અનધર ટોપિક, દેટ ઇઝ સોઇલ એઝ અ થ્રી ફેઝ સિસ્ટમ. હવે સોઇલ એઝ અ થ્રી ફેઝ સિસ્ટમ કેમ કીધું? બરાબર, આપણે નેચરલ સોઇલ જોઈએ ફિલ્ડની અંદર. બરાબર, તો સોઇલ કેવી હોય? મોન્સૂનમાં જોઈએ તો ભીની માટી હોય, સમરમાં કશે જોઈએ ડેઝર્ટ એરિયામાં તો સૂકી માટી હોય, ડ્રાય હોય, કોઈ જગ્યાએ એવું પણ હોય થોડુંક મોઇસ્ચર હોય. ટૂંકમાં સોઇલ કન્સિસ્ટિંગ ઓફ થ્રી કોન્સ્ટિટ્યુઅન્ટ્સ, મેઇનલી સોઇલ સોલિડ્સ, વોટર એન્ડ એર, એન્ડ કમ્બાઇન્ડ ટુગેધર ફોર્મિંગ એ કોમ્પ્લેક્સ મટીરિયલ કોલ્ડ સોઇલ. બરાબર, હવે મારું કહેવાનું એ છે કે સોઇલ જે છે એ આ બધા કોન્સ્ટિટ્યુઅન્ટ્સને ભેગા મળેલું છે, ભેગા કરીને બનેલું મટીરિયલ છે. હવે એ બધું ભેગા કરીને ત્રણ વસ્તુ મળીને સોઇલ બને તો એને કેલ્ક્યુલેશન પર્પઝ માટે, સમજવા માટે, રાઈટ, કન્વિનિયન્સ માટે ત્રણે ત્રણને અલગ દર્શાવવું જરૂરી છે. જો આપણે ત્રણે ત્રણને અલગ દર્શાવીએ તો એને આપણે પ્રોપર સ્ટડી કરી શકીએ કે ભાઈ કેટલી અમાઉન્ટમાં એર છે, કેટલી અમાઉન્ટમાં વોટર છે, કેટલી અમાઉન્ટમાં સોઇલ સોલિડ્સ છે. સોઇલ સોલિડ એટલે સોઇલના પાર્ટિકલ. તો ફોર કેલ્ક્યુલેશન પર્પઝ એને ત્રણ ફેઝની અંદર એર, વોટર અને સોઇલ સોલિડના આપણે અલગ કરીએ અને એને વેઇટ અને વોલ્યુમના આપણે નોમેનક્લેચર્સ આપીએ તો ટોટલ વેઇટ કેપિટલ ડબલ્યુ, ટોટલ વોલ્યુમ કેપિટલ બી, વેઇટ ઓફ વોઇડ્સ રાઈટ ડબલ્યુ વી, વેઇટ ઓફ વોઇડ્સ, વેઇટ ઓફ વોલ્યુમ ઓફ વોઇડ વી વી, ધેન વી એ દેટ ઇઝ વોલ્યુમ ઓફ એર, ધેન વોલ્યુમ ઓફ વોટર, તો વેઇટ ઓફ એર ટેન્સ ટુ ઝીરો એન્ડ વેઇટ ઓફ વોટર ડબલ્યુ ડબલ્યુ, વેઇટ ઓફ સોલિડ ડબલ્યુ એસ એન્ડ વોલ્યુમ ઓફ સોલિડ, વોલ્યુમ ઓફ સોલિડ ધ વી એસ. બરાબર, સો આ રીતે આપણે અલગ અલગ એઝ અ થ્રી ફેઝ ડાયાગ્રામ આપણે ડ્રો કરી શકીએ અને એના નોમેનક્લેચર આજે તમે સ્લાઇડ પર જોઈ શકતા છો એ રીતે આપણે એને એક્સપ્લેન કરી શકીએ. બરાબર, અને મેં જે તમને વર્બલી એક્સપ્લેન કર્યું એ જ આની અંદર લખેલું છે. બરાબર, એ નોટ્સ હું તમને અવેલેબલ કરાવીશ. સો ધીસ ઇઝ નથિંગ બટ અ થ્રી ફેઝ ડાયાગ્રામ. બરાબર, કોઈ કેસમાં એવું બની શકે કે સોઇલ જે છે એ કમ્પ્લીટલી ડ્રાય હોય તો ટુ ફેઝ આવી શકે, દેટ ઇઝ એર અને સોઇલ સોલિડ.
જો સોઇલની અંદર કમ્પ્લીટ સેચ્યુરેટેડ હોય, એકલું પાણી હોય, તો વોટર અને સોઇલ સોલિડ આવી શકે. બરાબર. સો એવી રીતે આપણે સોઇલને ટુ ફેઝ પણ બતાવી શકીએ. સોઇલ એઝ અ ટુ ફેઝ ડાયાગ્રામ, સોઇલ એઝ અ થ્રી ફેઝ ડાયાગ્રામ. બરાબર. સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ અને એના નોટેશન્સ તમારે ધ્યાન રાખવાના. ઓકે. નાવ નેક્સ્ટ ટોપિક વી વિલ મૂવ, દેટ ઇઝ બેઝિક ટર્મ્સ રિલેટેડ ટુ સોઇલ એન્જિનિયરિંગ. બરાબર. બહુ ઇમ્પોર્ટન્ટ ટર્મ છે, યુ વિલ રિમેમ્બર ધીસ ફોર એન્ટાયર યોર જર્ની ઇન સોઇલ એન્જિનિયરિંગ. તમારે આ યાદ રાખવાનું છે થ્રુ આઉટ લાઈફ ટાઈમ. તમારે આ ટર્મ્સ અને એના નોટેશન્સ તમારે ધ્યાન રાખવાના છે, બીકોઝ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે. નાવ વોટર કન્ટેન્ટ. બેઝિક ટર્મની અંદર આપણે પહેલાં સ્ટાર્ટ કરીએ. પહેલી ટર્મ છે વોટર કન્ટેન્ટ, જેને દર્શાવવા છે સ્મોલ ડબલ્યુથી. બરાબર. સ્મોલ ડબલ્યુ ઇટ ઇઝ જે વોટર કન્ટેન્ટ જે છે સોઇલની અંદર રહેલું પાણી, જેને વોટર કન્ટેન્ટ કહેવાય. આપણને પહેલાં ખબર હોવી જોઈએ કે સોઇલની અંદર કેટલા એમાઉન્ટમાં પાણી છે. બરાબર. અને એને એક્સપ્રેસ થશે પર્સન્ટેજ. બરાબર. તો વોટર કન્ટેન્ટની વાત કરીએ, સો વોટર કન્ટેન્ટ ઇઝ નથિંગ બટ અ રેશિયો ઓફ વેઇટ ઓફ વોટર ટુ ધી વેઇટ ઓફ સોઇલ સોલિડ્સ ઇન ટુ 100, અને યુઝ્યુઅલી એક્સપ્રેસ એઝ પર્સન્ટેજ. સો ધીસ ઇઝ ધી ફર્સ્ટ ટર્મ. બે સિમ્પલી યાદ રાખવાનું, મેથેમેટિકલી પણ આ રીતે જે લખેલું છે એ જ રીતે લખવાનું. સ્મોલ ડબલ્યુ ઇઝ વેઇટ ઓફ વોટર ટુ ધી વેઇટ ઓફ સોઇલ સોલિડ્સ. નાવ નેક્સ્ટ ટર્મ, બલ્ક ડેન્સિટી. બલ્કનો મિનિંગ શું થાય ગુજરાતીમાં? બલ્ક એટલે જથ્થો. એની અંદર મોઇસ્ચર પણ કવર થઈ જશે અને સોઇલના સોલિડ્સ પણ કવર થશે. સો ઓલવેઝ આપણે આગળ પણ ભણ્યા કે ડેન્સિટી એટલે માસ અપોન વોલ્યુમ. ડેન્સિટી માસ અપોન વોલ્યુમ. સો બલ્ક ડેન્સિટીનું જે નોટેશન છે એ રો બી છે. બલ્ક ડેન્સિટી ઇઝ અ રેશિયો ઓફ માસ ઓફ સોઇલ સોલિડ ટુ ધી વોલ્યુમ ઓફ સોઇલ, અરે વોલ્યુમ ઓફ સેમ્પલ. અને યુઝ્યુઅલી એક્સપ્રેસ થશે ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ અથવા કેજી પર મીટર ક્યુબની અંદર. બરાબર. નેક્સ્ટ આવશે ડ્રાય ડેન્સિટી, રોડી. રાઈટ. સો ઓબ્વિયસ છે, ડ્રાય એટલે કે ડ્રાય માસ હશે. સો ઇટ ઇઝ ધ રેશિયો ઓફ ડ્રાય માસ ઓફ સોઇલ સોલિડ ટુ ઇટ્સ વોલ્યુમ. રાઈટ. એમ ડી બાય વી. સેમ આગલા જેવી જ ડેફિનેશન છે, બલ્ક ડેન્સિટી જેવી જ. નાવ ડેન્સિટી ઓફ સોલિડ, ખાલી સોલિડની ડેન્સિટી. રાઈટ. સો ઇટ ઇઝ ધ રેશિયો ઓફ માસ ઓફ સોઇલ સોલિડ ટુ વોલ્યુમ ઓફ સોલિડ. સેમ્પલનો વોલ્યુમ નહીં લેવાનો, શું લેવાનો? સોલિડનો વોલ્યુમ. રો એસ. નેક્સ્ટ ટર્મ સેચ્યુરેટેડ ડેન્સિટી, રો સેટ. જ્યારે સોઇલની અંદર મોઇસ્ચર હોય ત્યારે એને આપણે શું ફાઇન કરીએ? સેચ્યુરેટેડ ડેન્સિટી. બરાબર. ડિફરન્ટ ડિફરન્ટ કન્ડિશનમાં, જે કન્ડિશનમાં સોઇલ હોય એ કન્ડિશનમાં તમારે એની ડેન્સિટી ફાઇન કરવી પડશે. બરાબર. જરૂરી નથી કે તમને દરેક વખતે સોઇલ ડ્રાય મળે કે સબમર્જ મળે. બરાબર. સો વેન સોઇલ ઇઝ સેચ્યુરેટેડ, ઇટ્સ બલ્ક ડેન્સિટી ઇઝ નોન એઝ સેચ્યુરેટેડ ડેન્સિટી. જો જ્યારે સેચ્યુરેટેડ હોય ત્યારે. અથવા ઇટ ઇઝ રેશિયો ઓફ માસ ઓફ સોઇલ સોલિડ ટુ ઇટ્સ ટોટલ વોલ્યુમ, દેટ ઇઝ એમ એસ બાય વી. રો સેટ. નેક્સ્ટ સબમર્જ ડેન્સિટી. જ્યારે આપણે બ્રિજનું ફાઉન્ડેશન હશે, તમે ફાઉન્ડેશન ક્યાં મૂકશો? રિવરના બેડની નીચે. રિવરની બ્રિજની નીચેની સોઇલ કેવી છે? સબમર્જ છે. તો તમારે કઈ ડેન્સિટી જોઈશે? સબમર્જ ડેન્સિટી. સો ઇટ ઇઝ રેશિયો ઓફ સબમર્જ ડેન્સિટી, રો એસ ઇઝ રેશિયો ઓફ સબમર્જ માસ ઓફ સોઇલ સોલિડ ટુ ઇટ્સ ટોટલ વોલ્યુમ. રાઈટ. ઇટ ઇઝ ડ્રાય માસનું સબમર્જ કન્ડિશનમાં વેઇટ અપોન ઇટ્સ વોલ્યુમ. નાવ બલ્ક યુનિટ વેઇટ. હવે અત્યાર સુધી આપણે ડેન્સિટીની ટર્મ ડિસ્કસ કરી, હવે યુનિટ વેઇટ. એસઆઈ યુનિટ, એસઆઈ સિસ્ટમ ઓફ યુનિટની અંદર માસનો યુનિટ છે ગ્રામ કિલોગ્રામ અને વેઇટનો યુનિટ છે ન્યૂટન કિલો ન્યૂટન. બરાબર. હવે એક બીજું તમને કન્વિનિયન્સ કાઇન્ડ ફોર યોર ઇન્ફોર્મેશન કહી દઉં કે 1 કિલોગ્રામ ફોર્સ ઇઝ ઇક્વલ ટુ 9.81 ન્યૂટન, દેટ ઇઝ 10 ન્યૂટન. રાઉન્ડ ઓફ કરીએ તો 10 ન્યૂટન થાય રફલી. તમારે યાદ રાખવાનું. બરાબર. ખબર હશે બધાને, બટ જણાવી દઉં. સો બલ્ક યુનિટ વેઇટ ગામા બી. હવે યુનિટ વેઇટનો જે નોટેશન છે એ ગામા છે, બલ્ક એટલે બી. સેમ વે ઇટ ઇઝ ધ રેશિયો ઓફ વેઇટ ઓફ સોઇલ સોલિડ ટુ ઇટ
in volume. That is weight upon volume, that is bulk unit weight. And mass upon volume, that is mass upon volume is 10 kg. Right. Next, dry unit weight. Right. So dry unit weight is the ratio of dry weight of soil solid to its total volume, that is gamma d. Next, saturated unit weight. Right. When soil is fully saturated, its bulk unit weight is known as saturated unit weight. That is the ratio of, you can say, weight of saturated soil to its volume, that is saturated unit weight. Likewise, submerged unit weight, gamma dash. So it is the ratio of submerged weight of soil solid to its volume. Unit weight of solid, right, gamma s. So unit weight of soil solid is the ratio of weight of soil solid to the weight of volume of soil solid, not a sample, mind it. So gamma s is equal to ws upon vs. So these are the basic terms which we have discussed right now. Right. Now most important term, specific gravity, capital G. કોઈ પણ વસ્તુને આપણે સ્પેસિફિક ગણીએ અને એના રિસ્પેક્ટમાં જો કોઈનું આપણે વજન બતાવીએ તો એને કહેવાશે સ્પેસિફિક ગ્રેવિટી ગુજરાતીમાં. બરાબર. સ્પેસિફિક ગ્રેવિટી જી ઇઝ અ રેશિયો ઓફ વેઇટ ઓફ ગિવન વોલ્યુમ ઓફ સોઇલ સોલિડ ટુ ધી વેઇટ ઓફ ઇક્વલ વોલ્યુમ ઓફ ધી ડિસ્ટિલ વોટર એટ સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર, દેટ ઇઝ ગેમા એસ બાય ગેમા ડબલ્યુ. અને આનો કોઈ યુનિટ આવશે નહીં, ન્યુમરેટર અને ડિનોમિનેટર વિલ ગેટ કેન્સલ. Gamma S by gamma W. Now void ratio, small p. Void ratio, small p. It is the ratio of, void ratio is the ratio of volume of voids to the volume of soil solids. Right. Void ratio, small e, is the ratio of volume of voids to the volume of void to the volume of soil solids. Right. Next term, porosity. Next term, porosity, small n. કે ભાઈ કેટલી ડિગ્રી થી પોરસ છે. બરાબર. વાઇડ રેશિયો પણ શેમાં આવશે, યુનિટ લેસ આવશે. બરાબર. પર્સન્ટેજ માં આવી શકે. પોરોસિટી સ્મોલ n. ઇટ ઇઝ ધ રેશિયો ઓફ વોલ્યુમ ઓફ વોઇડ ટુ ધી ટોટલ વોલ્યુમ ઓફ સોઇલ સેમ્પલ. રાઈટ. દેટ ઇઝ પોરોસિટી. નેક્સ્ટ, degree of saturation, SR. Right. Most important term, degree of saturation, SR. કેટલી ડિગ્રી થી સોઇલ સેચ્યુરેટેડ છે એ. સો ઇટ ઇઝ રેશિયો ઓફ વોલ્યુમ ઓફ વોટર ટુ ધી વોલ્યુમ ઓફ વોઇડ, દેટ ઇઝ ડિગ્રી ઓફ સેચ્યુરેશન. બરાબર. આ બધી ટર્મ અને એના નોટેશન સાથે સાથે જરાક ધ્યાન રાખતા જજો. બરાબર. નેક્સ્ટ, એર કન્ટેન્ટ, એસી. Air content AC is the ratio of volume of air to the volume of voids. Volume of air to the volume of voids. Last term, percentage air void, NA. So it is NA, percentage air void is the ratio of volume of air to the total volume of sample. Right. But this term ek bija sare thodi thodi related chhe. So tamne yaad rahi jese. So these are the 17 terms that we have discussed. And I will give you the notes. Right, for this entire thing what we have discussed earlier, right, that I will make you available. Right. Now next our topic would be now basic relationship between these all those terms, right, that we are going to discuss in next lecture. Right. Now right now we will stop over here. Now further from here we will discuss later on. Okay. Now thank you everyone for your attention. Hope I will, that this video lecture will help you to understand the basic terminologies and basic ideas about geotechnical engineering. Okay, thank you very much. I will stop over here.